कर्नाटक में कांग्रेसे डंको वगाड्यो ने चारे बाजू थी कांग्रेस पार्टी माटे निराशाजनक माहौल वच्चे कर्नाटक की जीत तूटी रहेली कांग्रेस माटे जीवनदान समान साबित थई छे। गुजरात बाद हिमाचल प्रदेश में पण कई खास न उकाली शकनारी कांग्रेस ने जो कर्नाटक में पराजय नो सामनो करवो पड्यो होत तो आ हारमांथी बहार आववू कांग्रेस माटे मुश्किल बनी रहेत। कर्नाटक में कांग्रेस की जीतना चार एवा चेहरा छे जे कांग्रेस माटे तारणहार बन्या छे। कर्नाटक चूंटणीना परिणामों सामे आवी गया छे अने आ चूंटणीमां भाजपने पराजयनो सामनो करवो पड्यो छे। कांग्रेस कर्नाटकमां पूर्ण बहुमती साथे सरकार बनावा जई रही छे। महत्वनुं छे के चूंटणी पहेला भाजप अने कांग्रेस वच्चे जोरदार टक्कर जोवा मळी हती अने एवुं पण नथी के आ परिणामो मात्र एक राज्यनी चूंटणी साथे जोडायेला हशे। आ राज्यनी चूंटणी कांग्रेस अने भाजप बन्ने माटे खूब महत्वनी हती। 2024 नी लोकसभा चूंटणी पहेला आ राज्यमां कोनी सरकार बनशे ते अंगे घणी चर्चा चाली रही हती, खास करीने भाजप माटे। भाजपनी आ हारने कारणे तेना मिशन साउथ ने मोटो फटको पड्यो छे। दक्षिणमां कर्नाटकमां आज भाजपनी सरकार हती अने आ हार बाद आ एक राज्य पण तेना हाथमांथी सरकी गयुं छे। આ દરમિયાન કર્ણાટક વિધાનસભા ચૂંટણીમાં બહુમતી મેળવ્યા બાદ કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી મીડિયા સમક્ષ હાજર થયા હતા। રાહુલે કહ્યું હતું કે કર્ણાટકમાં નફરતનું બજાર બંધ, પ્રેમની દુકાનો ખુલી છે। સબસે અચ્છી બાત યે લગી કે હમને નફરત સે, ગલત શબ્દો સે યે લડાઈ નહીં લડી, હમને મોહબ્બત સે, પ્યાર સે, દિલ ખોલ કે યે લડાઈ લડી ઓર કર્ણાટક કી જનતા ને હમે દિખાયા કે યે દેશ मोहब्बत को, मोहब्बत इस देश को अच्छी लगती है। भाजप माटे दक्षिण नो किल्लो पड़ी भांग्यो छे। कांग्रेस नी आ मोटी जीत मां सिद्धारमैया अने डीके शिवकुमार सिवाय पण घणा चेहरा पर्दा पाछळथी सक्रिय हता। आ पैकी चार एवा चेहरा छे जेमणे कर्नाटक मां भाजप नी बाजी ऊंधी वाळी दीधी। चालो जाणीए के कर्नाटक मां कांग्रेस माटे बाजी पलटनार आ चार चेहरा कोण छे। कर्नाटक में कांग्रेस ने जीत अपावा सौथी मोटो चेहरो एटले एम बी पाटिल। एम बी पाटिल की गणतरी कर्नाटक कांग्रेस ना लिंगायत चेहराओं में थाय छे। कांग्रेस ने धारदार चूंटणी व्यूहरचना पाछळ एम बी पाटिल की भूमिका होवानुं मानवामां आवे छे। एम बी पाटिल कांग्रेस की प्रचार समिति ना अध्यक्ष छे। आ वक्ते कांग्रेसे स्थानिक मुद्दाओ तेमज डोर टू डोर प्रचार पर वधु भार मूक्यो हतो। आ पाछळ पण पाटिलनो मगज होवानुं मानवामां आवे छे। आज कारण छे के चार वर्ष बाद सोनिया गांधीए चूंटणी रेली योजी हती। तमने जणावी दईए कि कुमारस्वामी सरकारमां 5 वखत धारासभ्य अने गृहमंत्री रही चूकेला एम बी पाटिल ने पण मिशन शिट्टार सौंपवामां आव्युं हतुं। जगदीश शिट्टार ने कांग्रेसमां लाववा पाछळ तेमनो फाळो होवानुं मानवामां आवे छे। कांग्रेसनी जीतना बीजा तारणहारमां शशिकांत सेंथिलनुं नाम आवे छे। कांग्रेसमां जोडाया पहेला शशिकांत सेंथिल आईएएस ऑफिसर हता। સેન્થિલ કર્ણાટક ચૂંટણીમાં કોંગ્રેસના વોર રૂમના પ્રભારી હતા। 2019માં તેમણે આઈએએસ નોકરીમાંથી રાજીનામું આપ્યું અને 2020માં કોંગ્રેસમાં જોડાયા। વોર રૂમમાંથી ચૂંટણી દરમિયાન દરેક સીટનું આકલન કરીને મોટા નેતાઓને રિપોર્ટ મોકલવામાં આવ્યો હતો। ફેક્ટ ચેક સાથે સાથે સેન્થિલના નેતૃત્વમાં એક આખી ટીમ ભાજપના નેતાઓના નિવેદનોનો સામનો કરવા વોર રૂમમાં કામ કરી રહી હતી। કોંગ્રેસ માટે ચાણક્ય સાબિત થનાર ત્રીજો ચહેરો એટલે સુનિલ કાનુગોલુ। સુનિલ કાનુગોલુને ડેટા એનાલિસિસમાં એક્સપર્ટ માનવામાં આવે છે। કાનુગોલુ 2022થી કર્ણાટક કોંગ્રેસના રણનીતિકારોમાંના એક છે। કાનુગોલુએ પ્રચાર, સર્વેક્ષણ અને ઉમેદવારોની પસંદગીમાં વ્યૂહરચના તૈયાર કરી। કર્ણાટકના બેલ્લારીના રહેવાસી કાનુગોલુએ અમેરિકાથી એમબીએનો અભ્યાસ કર્યો છે। તેઓ 2009માં ભારત પરત ફર્યા હતા। તેઓ પ્રશાંત કિશોરની ટીમ સિટીઝન્સ ફોર અકાઉન્ટેબલ ગવર્નન્સમાં પણ જોડાયા હતા। જ્યારે કર્ણાટક માટે પ્રશાંત કિશોર સાથેની વાતચીત ફળીભૂત ન થઈ ત્યારે કોંગ્રેસે કાનુગોલુનો સંપર્ક કર્યો। કર્ણાટક રાજ્યમાં 40% સરકાર, પેસીએમ અને રેડ કાર્ડ જેવી ઝુંબેશ પાછળ
કાણુગોલુનું મગજ હોવાનું માનવામાં આવે છે. કોંગ્રેસે તેમને મધ્યપ્રદેશનો પ્રભાર પણ આપ્યો છે. કર્ણાટકમાં કોંગ્રેસની જીત માટે જી પરમેશ્વરનનું યોગદાન પણ વિશેષ રહ્યું છે. જી પરમેશ્વરને કર્ણાટકમાં કોંગ્રેસનું મેનિફેસ્ટો બનાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. આ જાહેરનામાની 5 બાહેધરીઓની વ્યાપક ચર્ચા કરવામાં આવી હતી. જો કે પીએફઆઈની સાથે બજરંગ દળ પર પ્રતિબંધનો ઉલ્લેખ કરીને આ મેનિફેસ્ટોએ કોંગ્રેસને થોડી મુશ્કેલી ઊભી કરી હતી, પરંતુ બાકીનો 62 પાનાનો મેનિફેસ્ટો કોંગ્રેસની તરફેણમાં ગયો. 1989માં પહેલીવાર ધારાસભ્ય બનેલા પરમેશ્વરન લાઇમ લાઇટથી દૂર રહે છે. 2018માં જ્યારે કોંગ્રેસ અને જેડીએસની ગઠબંધન સરકાર બની ત્યારે કુમારસ્વામી સીએમ બન્યા અને પરમેશ્વરન ડેપ્યુટી સીએમ બન્યા હતા. તેઓ સિદ્ધારમૈયા સરકારમાં 1999માં ઉચ્ચ શિક્ષણ મંત્રી અને 2015માં ગૃહમંત્રી પણ બન્યા હતા. હવે આ વર્ષે તેલંગાણા, મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પણ વિધાનસભાની ચૂંટણી છે અને ભાજપે રાજ્યોમાં ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે, પરંતુ કર્ણાટકમાં હાર બાદ ભાજપ સામે પડકાર વધી ગયા છે. હવે આગામી સમયમાં એ જોવાનું રહેશે કે કર્ણાટક ચૂંટણી પરિણામો મિશન 2024 પર કેવી અસર કરશે. બ્યુરો રિપોર્ટ, સંદેશ ન્યૂઝ.